સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત તાલુકામાં વિઘ્નહર્તા દુધારાદેવ ગણપતિ દાદાની 10 દિવસ સ્થાપના બાદ વિસર્જન વાતે ગાતે કરવામાં આવ્યું હતું, તો ભવ્ય શોભાયાત્રાઓ જુદી જુદી જગ્યાએથી નીકળી હતી. ગણપતિ વિસર્જન ઉત્સવમાં લોકો દાદાને વિદાય આપવા અને આવતા વર્ષે જલ્દી આવજો તેમ બૂમબરાડા પાડતા, ગુલાલ ફટાકડા નાચતા વગાડતા, ડીજેના તાલે ઝૂમતા ગણેશ ભક્તો નજરે પડ્યા હતા. તો રેલવે સ્ટેશન, આંટિયાવાસ વગેરે સ્થળોથી ગણેશ વિસર્જનના કાર્યક્રમો યોજાયા હતા, જ્યારે પ્રાંતિજ સહિત તાલુકામાં મોયદ, ઊંછા, પોગળો સહિતના ગામોમાંથી ઠેર ઠેર શોભાયાત્રાઓ નીકળી હતી અને દાદાને વિદાય આપી હતી. નેશનલ હાઈવે 8 ઉપર આવેલ શ્રી માર્કંડેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ મોટી બોખમાં દશામાં મંદિરના ઘાટ ઉપર દાદાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું. તો પ્રાંતિજ PI RR દેસાઈ દ્વારા વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ કે ઘટના ન બને તે માટે પૂરતો પોલીસ સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો. તો પ્રાંતિજ ફાયર બ્રિગેડ જવાનો તથા ભોઈ સમાજના સ્થાનિક તરવૈયા દ્વારા પાણીની અંદર જઈને ભગવાન ગણેશની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પ્રાંતિજ બોક તથા સાદુલ્યા સાબરમતી નદી ખાતે પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો પ્રાંતિજ સહિત તાલુકામાં ગણપતિ ઉત્સવ નગરજનો તથા આમ જનતાએ વિશેષપણે ઉજવ્યો હતો. જીલરાવલ જલેશ્રીવી પ્રાંતિજ. નમસ્કાર, હું મુકેશ પરમાર, ઇન્ચાર્જ ફાયર ઇન્સ્પેક્ટર પ્રાંતિજ નગરપાલિકા. અને આજે ગણપતિ વિસર્જનનો 10મો દિવસ હતો, તે દરમિયાન 12 કલાકથી અત્યાર સુધીમાં 101 જેટલી મૂર્તિનું વિસર્જન કર્યું છે. અને તેમાં પ્રાંતિજ નગરપાલિકા ફાયર સ્ટાફ અને ભોઈ સમાજના જે તરવૈયાઓ હતા, સ્થાનિક તરવૈયાઓ, એમના સાથ સહકારથી અત્યાર સુધી 101 જેટલી મૂર્તિનું વિસર્જન કર્યું છે. અને એમાં કોઈ પણ જાતનું કોઈ અડચણરૂપ થયું નથી અને શાંતિપૂર્વક આજનો પ્રોગ્રામ અહીંયા પૂર્ણ કરેલ છે. આજે 14 ગણપતિ બાપાના વિસર્જનનો આજે દિવસ સમગ્ર પ્રાંતિજ શહેર, પ્રાંતિજ તાલુકામાંથી ગણપતિ બાપાના વિસર્જન માટે અસંખ્ય મૂર્તિઓ આજે પ્રાંતિજ દશામાં ઘાટ ઉપર લાવવામાં આવી. પ્રાંતિજ નગરપાલિકા દ્વારા તેમજ સ્થાનિક તરૈયાઓ દ્વારા તેના માટે ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર તમામ મૂર્તિઓને તળાપાની અંદર લઈ જઈ અને ઊંડા જળમાં પધરાવવામાં આવી. આ પ્રસંગે પ્રાંતિજ નગરપાલિકા, ફાયર વિભાગ, પ્રાંતિજ પોલીસ સ્ટેશનનો પોલીસ વિભાગ તથા સમગ્ર અમારા નગરના તરવૈયાઓ, કહાર સમાજના ભોઈ સમાજના સૌ હાજર રહ્યા અને ખૂબ શાંતિપૂર્ણ રીતે આજે આ વિસર્જનનો કાર્યક્રમ પૂરો થયો. ગણપતિ મહારાજની જય. પ્રાંતિજ પ્રાઇમ. પ્રાંતિજ ખાતે પહેલું અદ્યતન તમામ સુવિધાઓ યુવક રાજ ડેવલપર્સ નિર્મિત કોમર્શિયલ શોપિંગ સેન્ટર એટલે કે પ્રાંતિજ પ્રાઇમ. પહેલું રેરા અપ્રુવર શોપિંગ બધી જ સુવિધાઓથી સજ્જ. આકર્ષણ એલિવેશન, બેઝમેન્ટ પાર્કિંગ, 1 મેડિકલ સ્ટ્રક્ચર લિફ્ટ, 2 રેગ્યુલર લિફ્ટ, દરેક યુનિટમાં વોશરૂમ, ફાયર સેફ્ટીથી સજ્જ અને રેડી પોઝિશન. દરેક ગ્રાહક વેપારીઓને પરવડે તેવી નજીવી કિંમત. હોસ્પિટલ, હોટેલ, નાસ્તા હાઉસ, પ્રોવિઝન સ્ટોર, ડેરી પાર્લર સહિતના તમામે તમામ ધંધાઓને અનુરૂપ મોકાની જગ્યા. વહેલા તે પહેલાના ધોરણે, હવે ફક્ત જૂજ યુનિટ જ બાકી. ફેસ્ટિવ બુકિંગ ઓફર, બુકિંગ કરાવો દશેરા સુધીમાં અને મેળવો યુનિટ કિંમત પર 5% ડિસ્કાઉન્ટ. ડિસ્કાઉન્ટ ઓફર તારીખ 1/9/2024 થી 12/10/2024 સુધી છે. એકવાર પ્રાંતિજ પ્રાઇમ કોમર્શિયલ શોપિંગ સેન્ટર ની અવશ્ય મુલાકાત લો. સ્થળ પ્રાંતિજ પ્રાઇમ, જનતા પેટ્રોલ પંપ ની બાજુમાં, પોલીસ સ્ટેશન ની સામે, સાપર રોડ, નેશનલ હાઈવે નંબર 48, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 8511724403, મોબાઈલ નંબર 9909990161.